પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પેઇન્ટેડ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે તુલનાની કક્ષાઓ જોઈ હતી, કઈ રીતે કમ્પેરિઝન કરવામાં આવે છે, બરાબર. તો એડજેક્ટિવની કમ્પેરિઝન કરતી વખતે આપણે ઈઆર અથવા ઈએસટી પ્રત્યે લગાડતા હતા કમ્પેરેટિવ અને સુપરલેટિવમાં. પણ આજના લેક્ચરમાં આપણે શીખીશું કે એક કરતાં વધારે પદ હોય, બે કરતાં વધારે પદ હોય ત્યારે કઈ રીતે કમ્પેરિઝન થાય છે. અને ઘણા બધા શબ્દો એવા છે જેમાં ઈઆર અને ઈએસટી પ્રત્યે વગર પણ કમ્પેરિઝન કરવામાં આવે છે. કઈ રીતે તો જોઈએ. ધેટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. તે એક સુંદર ફૂલ છે. ધેટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. બટ પણ ધ રોઝ ઇઝ મોર બ્યુટીફુલ ધેન ધેટ. એટલે કે ગુલાબ એ એના કરતાં પણ સુંદર છે. તો ગુલાબને સુંદર બતાવવા માટે, એના કરતાં સુંદર કહેવા માટે શું વાપર્યું? બ્યુટીફુલની સાથે ઈઆર પ્રત્યે નથી લગાડ્યો, અહીંયા મોર શબ્દ વાપરવામાં આવ્યો છે. મોર બ્યુટીફુલ. કારણ કે અમુક શબ્દો એવા છે જેમાં ઈઆર પ્રત્યે લગાડવાથી કામ બનતું નથી, આપણે મોર શબ્દ લગાડવો પડે છે. મોર બ્યુટીફુલ એ જોઈએ ક્યાં ક્યાં લાગે છે, એ શબ્દ આપણે પાકા કરવાના છે, બરાબર. બ્યુટીફુલ ધેન ધેટ એટલે કે ગુલાબ એના કરતાં વધારે સુંદર છે. અને ધ લોટસ ઇઝ ધી મોસ્ટ બ્યુટીફુલ ઓફ ઓલ ધ ફ્લાવર્સ. એટલે કે કમળ જે છે એ બધા ફૂલમાં સૌથી વધારે બ્યુટીફુલ છે, સર્વશ્રેષ્ઠ હોય. એટલા માટે આપણે ઈએસટી પ્રત્યે લગાડતા હતા ને, તો આમાં બ્યુટીફુલમાં ઈએસટી પ્રત્યે નથી લાગતો, મોસ્ટ લાગે છે. કારણ કે એ શબ્દ છે બ્યુટીફુલ કે જેમાં આપણે મોસ્ટ લગાડીએ છીએ, એમાં બ્યુટીફુલેસ્ટ કહેતા નથી. ઓકે, પછી જોઈએ. સરલા ઇઝ અ ડિલિજન્ટ ગર્લ. સરલા એક મહેનતુ છોકરી છે, ડિલિજન્ટ છોકરી છે. આ પોઝિટિવ ડિગ્રી. પછી એની કમ્પેરેટિવ ડિગ્રી જોઈએ. બટ તરલા ઇઝ મોર ડિલિજન્ટ ધેન શી. પણ તરલા જે છે એ એના કરતાં પણ વધારે મહેનતુ છે. બંનેની સરખામણી કરી, કમ્પેરેટિવ ડિગ્રી આવી. પછી છે એન્ડ કમલા ઇઝ ધી મોસ્ટ ડિલિજન્ટ ગર્લ ઇન ધ ક્લાસ. કમલા એ ક્લાસની સૌથી વધારે ડિલિજન્ટ છોકરી છે, સૌથી વધારે મહેનતુ છોકરી છે. તો મોસ્ટ આમાં વાપરું, આમાં મોર વાપરું. ખ્યાલ આવે છે શું કામ? કારણ કે આ શબ્દો એવા છે જેમાં આપણે પ્રત્યય લગાડતા નથી, એમાં આપણે મોર અથવા મોસ્ટ શબ્દો વાપરીએ છીએ. મોર ક્યાં લાગે ને મોસ્ટ ક્યાં લાગે, ચાલો જોઈએ. જ્યારે બે વચ્ચે સરખામણી હોય ત્યારે મોર, બે વચ્ચે સરખામણી હોય ત્યારે મોર, અને સર્વશ્રેષ્ઠ દેખાડવું હોય, સૌથી વધારે ચડિયાતું દેખાડવું હોય ઉપર, તો મોસ્ટ વાપરવાનું, બરાબર છે. ટૂંકમાં જ્યાં આપણે ઈઆર પ્રત્યે લગાડતા હતા ત્યાં મોર વાપરશું, અને જ્યાં ઈએસટી પ્રત્યે લગાડતા હતા ત્યાં મોસ્ટ. આ અમુક જ શબ્દોમાં છે, બધામાં લાગુ પડતું નથી. રમેશ ઇઝ અન ઇન્ટેલિજન્ટ બોય. રમેશ એક બુદ્ધિશાળી છોકરો છે. બટ મહેશ ઇઝ મોર ઇન્ટેલિજન્ટ. પણ મહેશ જે છે એ એના કરતાં વધારે હોશિયાર છે, વધારે બુદ્ધિશાળી છે, તો મોર ઇન્ટેલિજન્ટ. એન્ડ વિનોદ ઇઝ ધી મોસ્ટ ઇન્ટેલિજન્ટ બોય ઇન ધ ક્લાસ. પણ વિનોદ જે છે એ ક્લાસનો સૌથી વધારે હોશિયાર વિદ્યાર્થી છે, તો મોસ્ટ ઇન્ટેલિજન્ટ બોય. ઓકે, આ વાક્યનો અભ્યાસ કરવાથી આપણને ખબર પડી, બેથી વધુ પદવાળા વિશેષણો અને લાંબા ઉચ્ચારવાળા વિશેષણો હોય એમાં મોર લગાડવાથી કમ્પેરેટિવ ડિગ્રી બને છે, અને મોસ્ટ લગાડવાથી સુપરલેટિવ ડિગ્રી બને છે, સર્વશ્રેષ્ઠ. વળી કેટલાક બે પદવાળા વિશેષણોને પણ આપણે આ નિયમથી લાગુ પાડી શકીએ. જેમ કે આ લર્ન્ટ છે એટલે કે શીખ્યું, તો મોર લર્ન્ટ એટલે કે વધારે સારું શીખેલું, મોસ્ટ લર્ન્ટ એટલે કે સર્વશ્રેષ્ઠ શીખેલું, બરાબર. ધીસ મેન ઇઝ મોર લર્ન્ટ ધેન હિઝ બ્રધર. એટલે કે આ માણસ જે છે એના ભાઈ કરતાં વધારે શીખેલો છે. આ રીતે આપણે વાપરી શકીએ મોર અને મોસ્ટ. તો જોઈએ કયા કયા શબ્દો છે. પ્રામાણિક કેવું હોય? ઓનેસ્ટ. તો મોર ઓનેસ્ટ એટલે કે એના કરતાં વધારે પ્રામાણિક. મોસ્ટ ઓનેસ્ટ એટલે કે સૌથી વધારે પ્રામાણિક. ફૂલિશ એટલે મૂર્ખ. મોર સૌથી વધારે નહીં કહીએ, શું કહીશું? મોર ફૂલિશ એટલે એના કરતાં મૂર્ખ એમ. મોસ્ટ ફૂલિશ એટલે કે સૌથી વધારે મૂર્ખ. બેદરકાર એટલે કેરલેસ. મોર કેરલેસ એટલે કે એના કરતાં વધારે બેદરકાર. મોસ્ટ કેરલેસ એટલે સૌથી વધારે બેદરકાર. આ રીતે આ બધા શબ્દો તમારે લર્ન કરવાના છે. તમે આમાંથી સ્ક્રીનશોટ લઈ શકો છો અને લર્ન કરી શકો છો. ઓકે, પછી છે વિનોદ ઇઝ અ ગુડ બોય. હવે અમુક સેન્ટેન્સીસ એવા છે કે જેમાં આપણે કમ્પેરેટિવ કે સુપરલેટિવ કરવું હોય ને, તો વર્ડ્સમાં મોર અને મોસ્ટ પણ નથી લાગતું, ઈઆર અને ઈએસટી પણ પ્રત્યય નહીં લગાડવાનું. તો શું કરવાનું? અનિયમિત રૂપો છે એને પાક્કા કરવા પડે ફરજિયાત. ફોર એક્ઝામ્પલ ગુડ છે તો ગુડર અને ગુડેસ્ટ આપણે કહેતા નથી. શું કહીએ છીએ? ગુડ, બેટર, બેસ્ટ. સારું, એના કરતાં સારું, અને સર્વશ્રેષ્ઠ.
જોઈએ, વિનોદ ઇઝ અ ગુડ બોય, વિનોદ એક સારો છોકરો છે. અનિલ ઇઝ બેટર ધેન વિનોદ, અનિલ એ વિનોદ કરતા વધારે સારો છે. લાસ્ટ લેક્ચરમાં આપણે આ ધ્યાન શું કામ લાગે છે, એની આગળ યાર શું કામ લાગે છે એની ચર્ચા કરી હતી, બરાબર ને? જો વિડીયો ન જોયો હોય તો જોવા માટે વિનંતી છે. દિલીપ ઇઝ ધ બેસ્ટ બોય ઇન ધ ક્લાસ, એટલે કે દિલીપ એક વર્ગખંડનો સારો છોકરો છે, સર્વશ્રેષ્ઠ છોકરો છે એમ, બરાબર ને? તો ત્રણેય રૂપો બદલાઈ ગયા, ગુડ, બેટર, બેસ્ટ. તો કયા કયા રૂપો બદલાય છે એ આપણે પાકા કરીએ. ઉપરના વાક્યો તપાસવાથી આપણને ખબર પડી કે ગુડ વિશેષણના તુલનાદર્શક રૂપમાં ઈઆર અને ઈએસટી પ્રત્યય લગાડવાથી અથવા મોર અથવા મોસ્ટ શબ્દો વાપરવાથી થતું નથી. તો શું થાય છે? અનિયમિત રીતે થાય છે. જોઈએ, સારું હોય તો ગુડ, બેટર, બેસ્ટ. સારું હોય તો વેલ, બેટર, બેસ્ટ. ખરાબ હોય બેડ, વર્સ, વર્સ્ટ. માંદું હોય તો ઇલ, માંદું, વર્સ એટલે એના કરતાં માંદું, અને વર્સ્ટ એટલે સૌથી વધારે માંદું. ઘણું મચ, મોર, મોસ્ટ. ઘણા મેની, મોર, મોસ્ટ. થોડું લિટલ, લેસ, લીસ્ટ. જો આ પણ યાદ રાખવાની જરૂર છે, ઘણી બધી જગ્યાએ પૂછાય છે. લિટલ એટલે થોડું, લેસ એટલે એના કરતાં થોડું, અને લીસ્ટ એટલે સૌથી ઓછું, સૌથી, બરાબર ને? દૂર એટલે ફાર, ફારધર એટલે એના કરતાં દૂર, ને ફારધેસ્ટ એટલે સૌથી દૂર. ઘરડું અને મોટું ઉંમરમાં ને સગપણમાં, બરાબર ને? બે જગ્યાએ આપણે ઓલ્ડ જ વાપરીએ છીએ, પણ જ્યારે એનું કમ્પેરેટિવ ને સુપરલેટિવ ફોર્મ થઈ જાય ને ત્યારે બેમાં અર્થ બદલાય છે. ફોર એક્ઝામ્પલ, ઉંમર કેવી હોય ને એના કરતાં વધારે ઉંમરમાં છે તો કહેવાનું ઓલ્ડર, પણ એના કરતાં મોટો છે સગપણમાં, હો ને, સગપણમાં મોટો છે એમ કહેવા માટે આપણે એલ્ડર વાપરીએ, ઓલ્ડર નહીં કહેવાનું. પછી ફોર એક્ઝામ્પલ, એ મારો મોટો ભાઈ છે એમ કેવું હોય ને તો હી ઇઝ માય એલ્ડર બ્રધર એમ કહીએ આપણે, હી ઇઝ માય ઓલ્ડર બ્રધર નથી કહેતા, સમજાશે? પછી છે સૌથી વધારે વૃદ્ધ તો ઓલ્ડેસ્ટ, અને સૌથી વધારે મોટો તો એલ્ડેસ્ટ. ખ્યાલ આવશે? જોઈએ, આઈ એમ ઓલ્ડર ધેન યુ, હું તમારા કરતાં ઓલ્ડ છું, વૃદ્ધ છું, ઉંમરમાં કીધું છે, બરાબર? એટલા માટે ઓલ્ડર. હી ઇઝ ધી ઓલ્ડેસ્ટ મેન ઇન ધી વિલેજ, એટલે કે ગામમાં તે સૌથી વધારે ઓલ્ડ છે, સૌથી વધારે ઘરડો માણસ છે, એટલા માટે અહીંયા ઓલ્ડેસ્ટ આવ્યું. પછી છે હી ઇઝ માય એલ્ડર બ્રધર, એ મારો મોટો ભાઈ છે. અહીંયા સગપણની વાત છે, બરાબર ને? મોટા ભાઈ છે એટલા માટે અહીંયા એલ્ડર લખ્યું, અહીંયા ઓલ્ડર નહીં લખ્યા, બીકોઝ આપણે એની ઉંમર દેખાડવી નથી, આપણે કેવું છે મોટા છે કે નાના છે એમ. હિઝ એલ્ડેસ્ટ સન ઇઝ અ ટીચર, તેનો જે મોટો છોકરો છે એ ટીચર છે, એટલા માટે સૌથી મોટો છોકરો એમ. બે ત્રણ છોકરા હોય એમાં સૌથી મોટો છે એને દેખાડવા માટે એલ્ડેસ્ટ કીધું છે, બરાબર ને? તેનો સૌથી મોટો પુત્ર એક શિક્ષક છે. આ રીતે આપણે ઉંમર દર્શાવ્યો ત્યારે ઓલ્ડ વાપરશું, અને જ્યારે સગપણની વાત હોય, મોટું એવું કેવું હોય ત્યારે એલ્ડર અથવા એલ્ડેસ્ટ વાપરશું. વાક્યો વાંચવાથી તમને જણાવી કે ઉંમરની સરખામણી કરવા માટે ઓલ્ડર ને ઓલ્ડેસ્ટ વપરાય, જ્યારે એલ્ડર અને એલ્ડેસ્ટનો ઉપયોગ વડીલપણું બતાવવા માટે વપરાય છે, બરાબર ને? હવે આ વાક્ય આપણે સોલ્વ કરવાની ટ્રાય કરીએ. ધીસ બોય ઇઝ બ્લેન્ક ધેન. શું લખવાનું છે બ્લેન્કમાં? ફૂલિશ લખવાનું છે, પણ કયો પ્રત્યય લગાડશું આપણે જોઈએ. ધેન હીઝ બ્રધર. તમને લાસ્ટ લેક્ચરમાં મેં કીધું હતું, જ્યારે આગળ પાછળ શું હોય, પાછળ ધ હોય ત્યારે આગળ આવે સુપરલેટિવ ફોર્મ, આગળ ધેન હોય ત્યારે પાછળ આવે ઈઆર વાળું ફોર્મ. ફૂલિશના કેટલા ફોર્મ છે? ફૂલિશ, ફૂલિશર, ફૂલિશેસ્ટ નહીં થાય, કારણ કે આપણે આગળ જોઈ ગયા કે ઘણા બધા એવા શબ્દો છે કે જેમાં કમ્પેરેટિવ ફોર્મ અને સુપરલેટિવ બદલાય છે. ફોર એક્ઝામ્પલ, ફૂલિશ છે તો મોર ફૂલિશ કહીશું આપણે, અને સૌથી વધારે ફૂલિશ હોય તો મોસ્ટ ફૂલિશ કહીશું. લખીએ ચાલો, કઈ રીતે આન્સર આવશે આનો? ધીસ બોય ઇઝ મોર ફૂલિશ, એના કરતા વધારે મૂર્ખ છે. કારણ કેમ? કારણ કે ધ્યાન શબ્દ આગળ આપણને આપવામાં આવ્યો છે, ધ્યાનથી આપણને ખબર પડે બેની સરખામણી કરતા હશે, બરાબર ને? જો હવે અહીંયા ધ શબ્દ જોઈને જ તમને ખ્યાલ આવી જશે કે આપણે કયો વર્ડ વાપરવાનો છે. સુધા ઇઝ ધી બ્લેન્ક ઓફ ઓલ ધ ગર્લ્સ. સુધા એ બધી છોકરીઓમાં સૌથી વધારે કેવી હશે? ઓલ્ડ હશે. તો ઓલ્ડ, ઓલ્ડર, ઓલ્ડેસ્ટ. અહીંયા કયો વર્ડ વાપરીએ આપણે? ઓલ્ડેસ્ટ. ધીઝ ઇઝ ધ બ્લેન્ક સ્કૂલ ઇન ધ સિટી. આ શાળાની સૌથી કેવી સ્કૂલ હશે? સારી સ્કૂલ હશે. તો અહીંયા આપણને ધ શબ્દ આગળ જોઈને ખબર પડી જાય કે આપણે કયું ફોર્મ વાપરવાનું છે, સુપરલેટિવ ફોર્મ વાપરવાનું છે આનું, ગુડનું. તો ગુડ, બેટર, બેસ્ટ. આપણે આન્સરમાં લખીશું બેસ્ટ. સર્વશ્રેષ્ઠ નિશાળ છે, કારણ કે આગળ ધ શબ્દ વાપર્યો ને, ધ ત્યારે જ વપરાય જ્યારે સર્વશ્રેષ્ઠ હોય, બરાબર ને? એના કરતાં સારું હોય ત્યારે ધ્યાન વાપરે છે પાછળ. ઓકે, આ વસ્તુ ખ્યાલમાં રાખવાની. શી ઇઝ બ્લેન્ક ધેન હર સિસ્ટર. તે તેની બહેન કરતા કેવી હશે? કેરલેસ. કેરલેસ, મોર કેરલેસ, મોસ્ટ કેરલેસ. આપણે શું લખવાનું છે? ધેન શબ્દ વાપરો એટલા માટે
મોર લખીશું, મોર કેરલેસ. બરાબર, એના કરતાં વધારે બેદરકાર છે. ધીસ ડોગ્સ બાર્ક ઇઝ બ્લેન્ક ધેન ઇટ્સ બાઇટ. આ કૂતરાનું ભસવું એના કરડવા કરતાં કેવું હશે? ખરાબ હશે. તો એના કરતાં ખરાબ કહેવા માટે બેડ, વર્સ, વર્સ્ટ. અહીંયા આપણે આન્સર લખીશું વર્સ, એના કરતાં ખરાબ. ઓકે, આ રીતે આપણે આન્સર લખવાની ટ્રાય કરીએ. પછી બાકીના જે સેન્ટેન્સીસ છે તમારે જાતે સોલ્વ કરવાના છે. અને ગુજરાતીમાંથી અને આગળ આપણે જોઈએ ગુજરાતીમાંથી અંગ્રેજી કઈ રીતે થાય છે એનું. હું મારા મા બાપનો સૌથી મોટો દીકરો છું. સૌથી મોટો કહેવા માટે એલ્ડેસ્ટ લખવાનું છે, કારણ કે સગપણની વાત છે, ઉંમરની વાત નથી. હું મારા મા બાપનો સૌથી મોટો દીકરો છું, તો આઈ એમ ધ એલ્ડેસ્ટ સન. ધ એલ્ડેસ્ટ સન. મારા મા બાપનો કહેવા માટે ઓફ માય પેરેન્ટ્સ. ઓફ માય પેરેન્ટ્સ. બરાબર, આઈ એમ ધી એલ્ડેસ્ટ સન ઓફ માય પેરેન્ટ્સ. મારા માતા પિતાનો હું સૌથી મોટો છોકરો છું. બરાબર, દોલત કરતાં ચારિત્ર્ય વધારે અગત્યનું છે. બંને દોલત અને ચારિત્ર્ય વચ્ચે સરખામણી કરે છે. ઓકે, દોલતને કહેવામાં આવે છે મની અને ચારિત્ર્યને કહેવામાં આવે છે કેરેક્ટર. ઓકે, તો મની, તો આપણે કોની સરખામણી કરવાની છે? ચારિત્ર્યની. કોની સાથે કરવાની છે? દોલત સાથે, પૈસા સાથે. તો ચારિત્ર્ય આપણે પહેલા લખશું, બરાબર ને? કેરેક્ટર ઇઝ. કેરેક્ટર ઇઝ એટલે કે ચારિત્ર્ય જે છે દોલત કરતા ચડિયાતું છે. કેરેક્ટર ઇઝ, ચડિયાતું કહેવા માટે આપણે શું કહીએ? બેટર, સારું છે એમ. કેરેક્ટર ઇઝ બેટર, બેટર ધેન, દોલતને કહેવામાં આવે મની. કેરેક્ટર ઇઝ બેટર ધેન મની. બરાબર ને? દોલત કરતા શું સારું છે? ચારિત્ર્ય સારું છે, કેરેક્ટર સારું છે. આ દુકાનદાર તેના ભાઈ કરતા વધારે નમ્ર છે. નમ્રને ઇંગ્લિશમાં કહેવામાં આવે પોલાઇટ. દુકાનદાર, હવે સરખામણી કોની છે? શોપકીપરની એના ભાઈ સાથે, એના બ્રધર સાથે. તો શોપકીપરની સરખામણી કરે છે, બરાબર ને? શોપકીપર પહેલા લખીશું, જેની સાથે કરે એ પછી લખવાનું. શોપકીપર, આ શોપકીપર કીધું છે, તો ધીસ શોપકીપર. ધીસ શોપકીપર ઇઝ, વધારે નમ્ર છે તો મોર પોલાઇટ. બરાબર, મોર પોલાઇટ ધેન, તેના ભાઈ કરતા, એવું કહેવા માટે હિઝ બ્રધર. હિઝ બ્રધર ધેન હિઝ બ્રધર. ઓકે, આ રીતે એનો આન્સર થશે. પછી છે હાથી બધા પ્રાણીઓમાં સૌથી બળવાન છે, તો ધ એલિફન્ટ ઇઝ સ્ટ્રોંગેસ્ટ. સૌથી વધારે બળવાન, બરાબર ને? સ્ટ્રોંગેસ્ટ. એલિફન્ટ ઇઝ સ્ટ્રોંગેસ્ટ એનિમલ. બધા પ્રાણીઓમાં બળવાન છે એવું કહેવા માટે સ્ટ્રોંગેસ્ટ ઇન ઓલ એનિમલ્સ, એટલે કે બધા પ્રાણીઓમાં સ્ટ્રોંગેસ્ટ. પછીનું વાક્ય છે અમારા ગામમાં સૌથી સુંદર મકાન છે. એવું કેવું હોય તો ઇંગ્લિશમાં કઈ રીતે કહી શકાય? ધીસ ઇઝ, આ મકાન, ધ બેસ્ટ હાઉસ. ધ શબ્દ આપણે વાપરવો પડે ને, બરાબર? ધીસ ઇઝ ધ બેસ્ટ હાઉસ ઇન અવર વિલેજ. અમારા ગામમાં, ઇન અવર વિલેજ. તો આ રીતે એનું સોલ્વ કરશું આપણે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન. તો બાકીના સેન્ટેન્સીસ તમારે જાતે સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે અને આ સેન્ટેન્સીસ પણ જાતે કરવાના છે. પછી જે નવા જે શબ્દો છે તમારે લર્ન કરવાના છે, બરાબર? નવા સેન્ટેન્સીસ લર્ન કરવા માટે તમે લખીને ટ્રાય કરો, બીકોઝ લખવાથી તમને સ્પેલિંગ્સ પણ આવડશે અને મોટેથી બોલવાનું, જેથી તમને સ્પોકનની સ્પીડ વધે બોલવામાં. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો પેઇન્ટેડ લર્નિંગ. Painted, Painless Learning.